ચાલો બાળકો, કેમ છો? મજામાંને યુનિટી પબ્લિક સ્કૂલમાંથી આજે હું તમને વિષય ગણિત ભાગ 5 એમાં આપણે શું શીખવાનું છે કે ચિત્ર ગણો અને સરવાળા શીખો અને નીચેના ખાનામાં લખો. તો આપણે શું શીખવાનું છે આજે? સરવાળાના દાખલા. ચલો મારી સાથે ગણજો. આ કેટલી કેરી છે? 1. તો અહીંયા 1 લખેલા છે, વત્તા આ કેટલી કેરી છે? 1. નીચે શું લખેલું છે? 1 બરાબર કેટલી કેરી થઈ? તો 1 2 2 કેરી થઈ ને. તો અહીંયા શું લખેલું છે? 2. એવી જ રીતના આપણે આગળનો દાખલો ગણીશું. આ કેટલા સૂર્યમુખીના ફૂલ છે? 1 2. તો અહીંયા આ ખાનામાં શું લખવાનું? બ ગળી 2. તો આ ખાનામાં કેટલા છે ફૂલ? 1 2 3. તો અહીંયા શું લખવાનું? 3. તો સાથે બધા ગણવાના ફૂલ. ચાલો તો 1 2 3 4 5 કેટલા ફૂલ થયા બધા ભેગા કરી? 5. તો અહીંયા શું લખવાનું? 5 અડે 5. ચલો હવે આ સ્માઈલી મારી સાથે ગણજો. 1 2 3 4 ચાર ક્યાં લખવાના? એ નીચેના ખાનામાં. હવે વત્તા પછી પાછું આ ખાનામાં ગણો. 1 2 3 4. તો અહીં નીચે ખાનામાં કેટલા લખવાના? 4. હવે બધા સ્માઈલી સાથે ગણવાના. 1 2 3 4 5 6 7 8. તો અહીંયા કેટલા લખવાના? 8 અડે 8. હવે આ શું છે? લસણ. શું છે? લસણ. ચલો મારી સાથે ગણજો. 1 2. કેટલા છે લસણના ગાંઠિયા? 2. હવે અહીંયા 1 2 3 4. કેટલા છે અહીંયા? 4. હવે બધા સાથે ગણવાના. 1 2 3 4 5 6. કેટલા થયા? 6. તો આવી રીતના 6 ગળે 6 લખવાનું. હવે અહીંયા ગણો તો 1 2. આ કેટલા ચિત્ર છે? 2. તો અહીં બગડી 2 વત્તા 1 2 3 4 5. કેટલા છે? 5. તો અહીં 5 અડે 5. હવે બધા ચિત્ર સાથે ગણવાના. 1 2 3 4 5 6 7. કેટલા થયા? 7 અડે 7. એવી જ રીતના આગળના આપણે પાછા ચિત્ર પાછા ગણીશું, બરાબર ને? ચલો ચિત્ર ગણો અને સરવાળા શીખો અને નીચેના ખાનામાં લખો. પાછા બીજા ચિત્ર ગણવાના. આ કેટલી ઢીંગલી છે? 1 2. તો અહીંયા ખાનામાં શું લખવાનું? હવે આવડી ગયા ને આગળ શીખેલા? તો અહીં બગડી 2. હવે અહીંયા કેટલી ઢીંગલી છે? 1 ને 2. તો આ ખાનામાં શું લખવાનું? બગડી 2. હવે સાથે ગણો બધી ઢીંગલી. ચલો 1 2 3 4. કેટલી ઢીંગલી થઈ? 4 થઈ ને. સરસ. હવે ચલો આ શું છે? સુરત દાદા છે ને, તો સુરત દાદાને ગણો તો 1 2 3. કેટલા સુરત દાદા છે? 3. સરસ. વત્તા 1 2 3. કેટલા થયા? 3. હવે બધા ભેગા ગણો તો સુરત દાદા 1 2 3 4 5 6. કેટલા સુરત દાદા થયા? 6. કેટલા થયા? 6. હવે પછી છોટા ભીમ. છોટા ભીમ કેટલા છે? 1 2. તો અહીંયા શું લખવાનું? બગડી 2 વત્તા 1 2 3. કેટલા છોટા ભીમ છે અહીંયા? 3. હવે બધા ભેગા ગણો તો 1 2 3 4 5. કેટલા થયા? 5. હવે ચલો અહીંયા શું છે? ઢીંગલા. કેટલા છે ઢીંગલા? 1 2. કેટલા છે? 2 વત્તા અહીંયા કેટલા ઢીંગલા છે? 1 જ છે. 1 જ છે ને. તો અહીંયા 1. હવે સાથે બધા ગણો તો 1 2 3. કેટલા ઢીંગલા થયા? 3. હવે અહીં શું છે? બટેકા. શું છે? બટેકા. 1 2. તો અહીંયા કેટલા લખવાના? બગડી 2 વત્તા આ ખાનામાં 1 2 3 4 5. કેટલા બટેકા છે? 5. હવે બધા સાથે ગણો તો 1 2 3 4 5 6 7. કેટલા થયા? 7. ચલો હવે પછી આગળ આપણે બાદબાકી શીખીશું. શું શીખીશું? બાદબાકી. અહીંયા જો આપણે ઉદાહરણ આપેલું છે 1 2 અને આ ખાનામાં કેટલા છે? 1. આપણે બધા ભેગા કરતા હતા ને
તો જો અહીં શું લખેલું છે કે ચિત્ર ગણો બાદબાકી શીખો અને નીચેના ખાનામાં લખો, બરાબર? તો અહીંયા આપણે બધા ચિત્ર ભેગા કરીને આ ખાનામાં લખતા હતા, બરાબર? તો અહીંયા એવું નથી કરવાનું, જોજો, એક અને બે, અને આ ખાનામાં કેટલા છે? એક. તો આ ખાનામાંથી એક ફૂલ આપણે કાઢી નાખવાનો. એટલે કેવી રીતના? કે આવી રીતના એક ફૂલ કાઢી નાખવાનો. તો કેટલા ફૂલ વધ્યા? એક ફૂલ. તો એક ફૂલ અહીંયા છે અને એક લખેલો છે. એવી જ રીતના કે અહીંયા શું છે? પિસ્તા, બરાબર ને? પિસ્તા છે ને. તો એમાં જો એક બે ત્રણ, અહીંયા કેટલા લખેલા છે? ત્રણ લખવાના. અને અહીંયા કેટલા પિસ્તા છે? એક. તો આપણે આમાંથી એક પિસ્તા કાઢી નાખવાનો. ચલો અહીંયા છે ને એવું ચિત્ર અહીંયાથી આપણે કાઢી નાખવાનું. તો કેટલા ચિત્ર વધ્યા? એક અને બે. તો અહીંયા બે ચિત્ર છે, તો એની નીચે અહીં શું લખવાનું? બે. હવે આ કેટલા ફૂલ છે? પાંચ. કેટલા ફૂલ છે? એક બે ત્રણ ચાર ને પાંચ. તો અહીંયા શું લખવાનું? પાંચ અડે પાંચ. અને આ કેટલા ફૂલ છે? એક. તો એક. હવે આમાંથી કેટલા ફૂલ કાઢવાના? ચલો તો કેટલા ફૂલ? એક ફૂલ કાઢી નાખવાના. અહીંયા ફૂલ હોય એટલા ફૂલ આમાંથી કાઢી નાખવાના, બરાબર? તો કેટલા ફૂલ વધ્યા? એક બે ત્રણ ચાર. કેટલા ફૂલ વધ્યા? ચાર. જો અહીંયા લખેલા છે, દોરેલા છે, એક બે ત્રણ ચાર, ચાર ફૂલ છે ને અહીંયા. તો અહીંયા ચોગડે ચાર. હવે અહીંયા શું છે? સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી છે ને, સરસ. એક બે ત્રણ ચાર. તો અહીંયા શું કરવાનું? ચોગડે ચાર. એક બે, અહીંયા બે. હવે આમાંથી કેટલી સ્ટ્રોબેરી કાઢવાની? બે સ્ટ્રોબેરી. એક બે. તો કેટલી વધી? એક બે. અહીંયા બે દોરેલી છે, તો આની નીચે શું કરવાનું? બગડે બે. અહીંયા શું છે? તરબૂચ, બરાબર? કેટલા તરબૂચ છે? એક બે ત્રણ, બરાબર? તો અહીંયા શું લખવાનું? તગડે ત્રણ. અને અહીંયા કેટલા તરબૂચ છે? એક બે. તો આપણે અહીંયા શું લખવાનું? બગડે બે. હવે અહીંયા બે તરબૂચ છે, એ બે તરબૂચ આપણે કાઢી નાખવાના. એટલે કેટલા તરબૂચ વધ્યા? એક તરબૂચ. કેટલું વધ્યું? એક તરબૂચ. તો અહીંયા આપણે શું લખવાનું? એક અડે એક. એવી જ રીતના પાછી આપણે બાદબાકી શીખીશું. અહીંયા સામે જો અહીં નીચે અંક લખવાના છે અને બાદ કરવાના છે. ચલો ચિત્ર ગણો બાદબાકી શીખો અને નીચેના ખાનામાં લખો. તો એવી જ રીતના પાછા અહીંયા શું છે? કાંદા, બરાબર ને? તો કાંદા કેટલા છે? એક બે ત્રણ ચાર. કેટલા કાંદા છે? ચાર. અહીંયા કેટલા કાંદા છે? એક. તો એક. હવે ઓલા પણ આપણે કાઢ્યા હતા ને એ ખાનામાં, એવી જ રીતના અહીંયા પણ કાંદો કાઢનો. અહીં એક કાંદો છે, તો એક કાંદાને આપણે કાઢી નાખીશું. તો એક કેટલા કાંદા? કેટલા કાંદા વધ્યા? એક બે ત્રણ. તો અહીંયા શું લખવાનું? ખાનામાં ત્રણ. હવે આ શું છે? ટમેટા. એક બે ત્રણ ચાર પાંચ. આ ખાનામાં કેટલા છે ટમેટા? પાંચ. આ ખાનામાં એક બે ત્રણ. તો અહીંયા શું લખવાનું? તગડે ત્રણ. હવે અહીંયા કેટલાક ત્રણ છે ને, તો આમાં ત્રણ આપણે કાઢી નાખીશું. એક બે ત્રણ. ત્રણ કાઢી નાખ્યા, તો કેટલા ટમેટા વધ્યા? બે. તો અહીંયા શું લખવાનું? બગડે બે. સરસ. હવે આ શું છે? ફટાકડા. ફટાકડા કેટલા છે આ ખાનામાં? ચાર. એક બે ત્રણ ચાર. તો અહીંયા શું લખવાનું? ચાર. અહીંયા કેટલા ફટાકડા છે? એક બે ત્રણ. તો અહીંયા શું લખવાનું? ત્રણ. તો હવે આ ત્રણ ફટાકડા છે, એ આમાંથી ત્રણ ફટાકડા કાઢી નાખવાના. તો એક બે ત્રણ, બરાબર? તો કેટલા ફટાકડા વધ્યા? એક. કેટલા વધ્યા? તો અહીંયા શું લખવાનું? જવાબ આવે એ અહીંયા લખવાનું, એક કડે એક. હવે આ કેટલા કોણ છે? બે. કેટલા છે? બે કોણ, બરાબર? તો અહીંયા શું લખવાનું? એક બે. તો અહીં શું લખવાનું? બગડે બે. આ કેટલા કોણ છે? એક. તો કેટલા કોણ કાઢવાનું કોણ કહેશે? સરસ. કેટલા કોણ કાઢવાના? એક. આવડી ગયો ને હવે? હવે કેટલા કોણ વધ્યા બોલો તો? એક વધ્યો, બરાબર? ચલો હવે પછી આ કાર્ટૂન ગણો. તો એક બે ત્રણ ચાર પાંચ. કેટલા કાર્ટૂન છે? પાંચ. વાગણો તો એક બે ત્રણ ચાર, બરાબર? ચાર. હવે આપણે કેટલા કાર્ટૂન કાઢવાના? ચાર કાર્ટૂન કાઢવાના છે, બરાબર ને? તો આમાંથી આપણે ચાર કાર્ટૂન કાઢી નાખશું. એક બે ત્રણ ચાર. કેટલા કાર્ટૂન વધ્યા? એક. આવડી ગયા બાદબાકીના દાખલા બાળકો? હવે પછી આપણે આગળ સરવાળાના દાખલા કરવાના
છે બરોબર તો સરવાળાના દાખલામાં મીંડા કરીને આપણે સરવાળાના દાખલા કરીશું તો અહીંયા કેટલા છે જો ઉદાહરણ આપેલું જ છે બગડે 2 તો અહીં કેટલા મીંડા કરેલા છે 2 અને કે અહીંયા શું છે એકડે 1 તો કેટલા મીંડા કરેલા છે 1 અને જવાબમાં કેટલા આવ્યા 3 તો 1 2 ને 3 3 મીંડા છે તો અહીંયા તગડે 3 લખ્યા છે એવી જ રીતના આપણે આગળ અહીં કેટલા લખેલા છે કેટલા અંક 1 તો આપણે કેટલા મીંડું કરવાનું 1 અહીં કેટલા આપેલા છે 5 તો કેટલા મીંડા કરવાના આપણે 1 2 3 4 5 5 મીંડા કરીશું બરોબર હવે બધાય આપણે સરવાળામાં બધા જ ભેગા કરવાના શું કરવાનું ભેગા કરવાના તો 1 2 3 4 5 6 કેટલા મીંડા થયા 6 તો અહીંયા જવાબમાં શું લખવાનું 6 હવે પછી આગળ કેટલા લખેલા છે અંક 3 અંક તો કેટલા મીંડા કરવાના 3 તો 1 2 3 પછી નીચે કેટલા ખાનામાં લખેલા છે 2 અંક તો કેટલા મીંડા કરવાના 1 2 હવે ગણો તો ભેગા 1 2 3 4 5 કેટલા થયા 5 જવાબમાં શું લખવાનું 5 હવે જુઓ અહીંયા કેટલા લખેલા છે 1 તો 1 મીંડું અહીંયા 0 છે 0 નું કાંઈ હોય નહીં તો આપણે કેટલા મીંડા થયા 1 તો 1 તો અહીંયા શું લખવાનું 1 બરોબર હવે પછી આગળ કેટલા આ ખાનામાં કેટલા છે 2 તો કેટલા મીંડા કરવાના 1 2 અહીંયા 4 વત્તા 4 છે ને એટલે વત્તાની નિશાની યાદ રાખવાની હોય તમારા બાળકો અહીં કેટલા લખેલા છે 4 તો 4 મીંડા કરીશું ને 1 2 3 4 તો હવે પછી આપણે શું કરવાનું બધાયને ભેગા કરવાના 1 2 3 4 5 6 કેટલા થયા બાળકો અહીંયા 6 મીંડા ચલો હવે આ દાખલો ગણો તો કેટલા મીંડા કરવાના અહીંયા સરસ 1 પછી અહીંયા 1 હવે ભેગા કરીશું ને 1 2 કેટલા મીંડા થયા 2 મીંડા હવે અહીંયા ગણો તો કેટલા અંક લખેલા છે હા 4 1 2 3 4 અહીંયા કેટલા અંક લખેલા છે 3 1 2 3 હવે બધાય ભેગા ગણવાના છે 1 2 3 4 5 6 7 કેટલા અંક થયા 7 7 અડે 7 હવે પછી અહીંયા કેટલા અંક લખેલા છે 5 તો 5 મીંડા કરીશું 1 2 3 4 5 અહીંયા કેટલા લખેલા છે 4 તો 1 2 3 4 હવે આગળ આપણે બધાય અંક મીંડાને ભેગા કરીશું 1 2 3 4 5 6 7 8 9 કેટલા થયા 9 કેટલા 9 હવે આગળ ચોગડે 4 અને એકગડે 1 બરોબર તો આપણે કેટલા મીંડા કરવાના હા 4 1 2 3 4 હવે અહીંયા કેટલા લખેલા છે 1 તો કેટલા મીંડા કરવાશું 1 1 2 3 4 અને 5 કેટલા લખવાના અહીંયા 5 પછી અહીંયા કે ચલો તો આ શું લખેલું છે ચોગડે 4 તો 1 2 3 4 મીંડા વત્તા પછી કેટલા કરવાના 4 મીંડા તો 1 2 3 4 હવે કેટલા મીંડા થશે ગણો તો 1 2 3 4 5 6 7 8 કેટલા મીંડા થયા 8 હવે પછી આગળ પાછી ચોકલેટ ગણીશું બરોબર ને ચોકલેટમાંય પણ આપણે સરવાળા કરવાના છે શું કરવાનું છે સરવાળા ચલો તો ગણો તો આ ચોકલેટ ઉદાહરણ આપેલું જ છે અહીંયા બરોબર 1 2 3 4 5 6 7 કેટલી ચોકલેટો છે 7 તો પહેલા આપણે ચોકલેટ ગણવાની 1 2 3 4 ઈ ક્યાં લખેલી છે અહીંયા અને 1 2 3 ઈ અહીંયા લખેલી છે બધી જ આપણે ચોકલેટો ભેગી કરીએ
તો એનો જવાબ ક્યાં આવે? અહીંયા આ ખાનામાં 7. તો હવે એવી જ રીતના ચલો, તો આ ખાનામાં 1 2 3 4 5 બરાબર, તો 5 અહીંયા લખેલા છે, પછી 1 2 ક્યાં લખેલા છે? 2 અહીંયા લખેલા છે. હવે આપણે શું કરવાનું? એનો સરવાળો, એટલે બધાને ભેગા કરી દેવાના. તો 1 2 3 4 5 6 7 તો અહીંયા શું લખવાનું? 7 7. સરસ. હવે આ ગણો તો આ ચિત્ર કેટલા છે? 1 2 3 4 5 5 અહીંયા લખેલા છે, પછી આ શું છે? હા, ચિત્ર છે ને તે બાકી છે આ ગણવાનું. 1 તો 1 અહીંયા લખેલું છે. હવે બધાને ચિત્રને ભેગા ગણવાના છે. 1 2 3 4 5 6 કેટલા ચિત્ર થયા? 6. હવે આગળ અહીંયા 1 2 3 4 5 6 છ અહીંયા લખેલા છે. 1 2 3 4 4 અહીંયા લખેલા છે. વત્તા એટલે બધાને ભેગા કરવાના. 1 2 3 4 5 6 7 8 9 10 કેટલા થયા બાળકો? અહીંયા એકડે મીંડે 10. વેરી ગુડ. હવે આ ચિત્ર ગણો તો કેટલા છે? 1 2 3 4 5 6 7 8 કેટલા ચિત્ર છે? 8. 8 અહીંયા લખેલા છે. 0 0 એટલે કંઈ પણ નહીં, એટલે 8 ના 8, 8 ચિત્ર છે ને, તો આપણે અહીંયા કેટલા લખવાના? 8. હવે શું, ચલો આ ટીંગલીને ગણો તો 1 2 3 4 5 6 7 કેટલી છે? 7. તો અહીં 7 7 લખેલા છે. હવે પછી આ કેટલી છે? 1. તો 1 અહીંયા લખેલી છે. તો વત્તાથી આપણે બધાને ભેગા કરવાના. 1 2 3 4 5 6 7 ને 8 બધી ભેગી ગણી લીધી, એટલે કેટલી થઈ ગઈ? 8. હવે અહીંયા નીચે ગણો તો ચિત્ર 1 2 3 4 5 6 સોરી 1 2 આ કેટલા છે? 2. 1 2 3 4 કેટલા છે? અહીંયા 4. તો આપણે બધાને ભેગા કરીશું. 1 2 3 4 5 6 તો અહીંયા શું લખીશું? 6. ચલો હવે અહીંયા ગણો તો 1 2 3 કેટલા લખેલા છે? 3 અને 1. તો અહીંયા 1 લખેલું. ચલો ચલો હવે બધા ભેગા કરીશું. 1 2 3 4 તો અહીંયા શું જવાબ આવશે? 4. બરાબર ને?